प्रकरण नंबर 15, संभावना, स्वाध्याय 15.1। विद्यार्थी मित्रों, 22 प्रश्न सुधीनो अभ्यास अपने करी चुक्या छीए। त्यार पछी आगळ प्रश्न नंबर 23 ની શરૂઆત કરીએ તે પહેલાં આપને વિનંતી કે વિડીયોને શેર અને લાઇક ચોક્કસ કરજો, અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો, જેથી આવા જ શૈક્ષણિક વિડીયો આપને સતત મળતા રહે। પ્રશ્ન નંબર 23 આ રીતે છે। એક રમતમાં 1 રૂપિયાના સિક્કાને 3 વાર ઉછાળવાનો છે અને તેના પરિણામ દરેક વખતે નોંધવામાં આવે છે। જો તમામ વખત સિક્કો ઉછાળતા સરખું પરિણામ મળે છે, એટલે કે 3 છાપ અથવા 3 કાંટા, તો હનીફ રમત જીતી જાય છે, અન્યથા હારી જાય છે। તો હનીફ રમત હારે તેની સંભાવના મેળવવાની છે। મિત્રો, 1 રૂપિયાના સિક્કાને આપણે 3 વખત ઉછાળવાનો છે, એટલે કુલ શક્ય પરિણામ આપણે પહેલા જોઈએ। 1 રૂપિયાના સિક્કાને 3 વાર ઉછાળતા મળતા શક્ય પરિણામો। મિત્રો, સિક્કાને ઉછાળીએ એટલે સિક્કા ઉપર છાપ અથવા કાટ મળે, જેને આપણે હેડ અને ટેલ કહી શકીએ। છાપ જેને આપણે એચ કહીએ અને કાટ અથવા તો કાંટાઓ કાંટો જેને આપણે ટી કહીએ, હેડ અને ટેલ। તો આવી રીતનું બની શકે મિત્રો, 3 એ 3 વખત હેડ મળે, અથવા પહેલી વાર હેડ મળે, બીજી વાર પણ હેડ મળે અને ત્રીજી વાર ટેલ મળે, અથવા પ્રથમ વખત હેડ મળે, બીજી વખત ટેલ મળે અને ત્રીજી વખત હેડ મળે, અથવા પ્રથમ વાર ટેલ મળે, બીજી વાર હેડ અને ત્રીજી વાર પણ હેડ મળે। અથવા આના કરતાં બિલકુલ ઊંધું પણ બની શકે, 3 એ 3 વાર ટેલ મળે, અથવા ટેલ ટેલ હેડ, ટેલ હેડ ટેલ અને હેડ અને બાકીની 2 વાર ટેલ મળે। તમે જોઈ શકો છો કુલ 8 શક્ય પરિણામો આપણને મળે છે। કુલ શક્ય પરિણામો 8। હવે સવાલ શું પૂછ્યો છે આપણને, કે જો 3 એ 3 વખત છાપ અથવા કાટ મળે તો જ હનીફ રમત જીતશે। હવે 3 એ 3 વખત છાપ અથવા તો કાટ મળે એવું માત્ર 2 સંજોગોમાં બને છે। જો 3 એ 3 વખત હેડ આવશે તો હનીફ રમત જીતશે, અથવા 3 એ 3 વખત ટેલ આવશે તો જીતશે। આમાંથી કોઈ પણ પરિણામ આવશે તો હનીફ રમત હારશે, અને આપણને ગોતવાનું કીધું છે હારે તેની સંભાવના। ઘટના એ હનીફ રમત હારે તેની સંભાવના। તો ઘટના એને સાનુકૂળ બનાવો, 1 2 3 4 5 અને 6 મળે છે, તો પી ઓફ એ 6 ના છેદમાં 8। હવે 6 ના છેદમાં 8 એટલે 3 ના છેદમાં 4 આપણે લઈ શકીએ। મિત્રો, આ જ વસ્તુને તમે પૂરક ઘટનાની મદદથી પણ મેળવી શકો। હનીફ રમત હારે તેની સંભાવના પી ઓફ એ છે, તો
એટલે કે હનીફ રમત જીતે ત્યારે જીતશે, ત્રણે ત્રણ વખત સરખું પરિણામ મળશે તો. એટલે હનીફ રમત જીતે એની સંભાવના શું થશે? 2/8 થશે. હવે 2/8 એટલે 1/4 આપણે લખી શકીએ, અને પછી પૂરક ઘટનાની મદદથી મેળવીએ તો પી ઓફ એ બાર આપણને શું મેળવો? 2/8 એટલે 1/4. હવે જ્યારે આપણે પી ઓફ એ મેળવવો છે તો સૂત્ર આપણું 1 - પી ઓફ એ બાર, 1 - 1/4. 4 લસા લઈએ તો 4 - 1/4, 3/4. તો આ રીતે પણ તમે જવાબ મેળવી શકો છો, બંનેમાં જવાબ 3/4 મળશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 24. પાસાને 2 વખત ઉછાળવામાં આવે છે. પહેલું, એક પણ વખત ઉપરના પૃષ્ઠફળ 5 મળે નહીં અને ઓછામાં ઓછી 1 વાર ઉપરના પૃષ્ઠફળ 5 મળે તેની સંભાવના મેળવવાની કીધી છે, અને નીચે સૂચના આપી છે કે એક પાસાને 2 વખત ઉછાળવામાં આવે અને 2 પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો બંનેને એક જ પ્રયોગ ગણવામાં આવે છે. મિત્રો, આગળના જ દાખલામાં આપણે, આગળના વિડીયોમાં આપણે પાસા, 2 પાસા ઉછાળવાનો પ્રશ્ન જે જોઈ ગયા તેની અંદર આપણે 2 પાસાને એક સાથે ઉછાળવાના પ્રયોગમાં જે કુલ 36 પરિણામો મળે એના વિશે આપણે ચર્ચા કરી ગયા છીએ. તો એ 36 પરિણામો ફરીથી આપણે જોઈએ તો એ દાખલા નંબર 22માં આ રીતે આપણને 36 પરિણામો મળેલા હતા. હવે અહીંયા આપણને સવાલ એમ પૂછ્યો છે કે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 મળે નહીં. તો મિત્રો, કુલ પરિણામો તો 36 જ રહેશે. પાસાને 2 વખત ઉછાળવાના પ્રયોગમાં મળતા કુલ પરિણામો 36. હવે પહેલો સવાલ, ઘટના એ, અને એમાં આપણને કીધું છે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 મળે નહીં. એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર 5 ન મળે. મિત્રો, આજે કુલ 36 પરિણામો છે એમાં એક પણ વખત 5 ન હોય એવું તો કઈ કઈ જગ્યાએ છે? આ લાઇનની અંદર અહીંયા સુધી છે અને આ છે. હા મિત્રો, એક પણ વખત 5 ન હોય એના કરતા પૃષ્ઠ પર 5 હોય એ આંકડા આપણને ઓછા દેખાય છે. 1, 2, 3, 4, 5 આ આખી લાઈન 5 વાળી છે અને આ, એટલે 5 હોય એવી ઘટનાઓ કેટલી વાર બને છે? તો કે 1, 2, 3, 4 4 અને આ આખી લાઈન એટલે 6 ને 4 10 ને 1 આ 11 11 વખત એવું બને છે કે ઉપરના પૃષ્ઠ પર આપણને 5 મળે. તો આપણે બીજી રીતે જોઈએ તો ઉપરના પૃષ્ઠ પર 5 મળે, ઉપરના પૃષ્ઠ પર 5 મળે તેવા 11 પરિણામો. અને કયા કયા 11 પરિણામો? 1, 5, 2, 5, 3, 5, 4, 5,
ત્યાર પછી 5-1, 5-2, 5-3, 5-4, 5-5, 5-6 અને 6-5. આ રીતે કુલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11 પરિણામો આપણને મળે છે. હવે આ તો થઈ 5 મળે તેની વાત, આપણે મેળવવાના છે 5 ન મળે તેવા પરિણામો. માટે 5 ન મળે તેવા પરિણામો, કુલ 36 છે તેમાંથી 11 વખત એવું બને છે કે 5 મળે, તો એ 36માંથી આપણે 11 બાદ કરીએ તો 25 પરિણામો એવા છે જેમાં આપણને 5 મળતા નથી. તો પી ઓફ એ, ઘટના એને સાનુકૂળ બનાવવા આપણને 25 મળે છે અને કુલ પરિણામો 36 છે. 25 ભાગ્યા 36, અહીંયા આપણે કોઈ જગ્યાએ છેદ ઉડાડી શકતા નથી. ત્યાર પછી બીજો સવાલ આપણને એવો પૂછ્યો છે કે ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર 5 મળે. ઘટના બી, ઓછામાં ઓછું એક વાર ઉપરના પૃષ્ઠ પર 5 મળે. તો ઓછામાં ઓછી એક વખત ઉપરના પૃષ્ઠ ઉપર 5 મળે એ પરિણામ આપણે જોઈ ગયા છીએ 11 છે, તો એને સાનુકૂળ બનાવો 11. માટે પી ઓફ બી, 11 ના છેદમાં 36 આપણને પ્રાપ્ત થશે. તો આ રીતે તમે એનો જવાબ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 25, અંતિમ પ્રશ્ન આપણા પ્રકરણનો, આ રીતે છે. નીચેનામાંથી કઈ દલીલો સાચી છે અને કઈ સાચી નથી, તમારા જવાબ માટેના કારણ આપો. બે દલીલ છે, પહેલી જોઈએ આપણે. જો બે સિક્કાઓને એક સાથે ઉછાળવામાં આવે તો 3 શક્યતાઓ મળે છે, 2 છાપ, 2 કાટ અથવા પ્રત્યેકનો 1-1. તેથી આ પ્રત્યેક પરિણામની સંભાવના 1/3 છે. મિત્રો, બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો આપણને કેટલા શક્ય પરિણામો મળે એ પહેલાં જોઈએ. બે સિક્કાઓ એક સાથે ઉછાળવાના પ્રયોગમાં મળતા શક્ય પરિણામો, બંને સિક્કાને એક સાથે ઉછાળીએ તો બની શકે બંને વખત હેડ મળે, પહેલા હેડ પછી ટેલ મળે, પહેલા ટેલ પછી હેડ મળે અને બંને વખત ટેલ મળે. તો કુલ 4 શક્ય પરિણામો આપણને મળે છે. હવે અહીં દલીલ એવી કરી છે કે 3 શક્યતાઓ મળે, એટલે એ દલીલ જ અહીંયા ખોટી છે. આપણને 4 શક્યતાઓ મળે છે. અને બીજું, પરિણામ સમસંભાવ, દરેકના પરિણામની સંભાવના 1/3 છે એવું કીધું છે. તો જવાબમાં આપણે લખી શકીએ કે આ દલીલ સાચી નથી. આપેલ દલીલ સાચી નથી. કેમ સાચી નથી મિત્રો? તો કે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે ત્યારે આપણને 3 ઘટનાઓ મળે છે, પરંતુ પરિણામ 4 છે. સિક્કાને એક સાથે ઉછાળતા ઘટના 3 મળે છે, પરંતુ
परिणाम चार छे। कई रीते मित्रों, घटना त्रण अने परिणाम चार, तो आ एक घटना बन्ने वक्त हेड मळे, आ बीजी घटना बन्ने वक्त टेल मळे। हवे आ त्रीजी घटना आम जुओ तो सरखी छे, एक वक्त हेड एक वक्त टेल, एक वक्त हेड एक वक्त टेल, एटले घटना सरखी छे कि एक वक्त हेड मळे एक वक्त टेल मळे, परंतु परिणाम चार छे। प्रथम सिक्का उपर हेड मळे, बीजा सिक्का उपर टेल मळे। અહીંયા એવું છે કે પ્રથમ ઉપર ટેલ મળે, બીજા ઉપર હેડ મળે, એટલે ઘટના ત્રણ જ છે પરંતુ પરિણામ આપણને ચાર મળે છે। હવે જો બંને ઉપર છાપ, બંને પર છાપ અથવા કાંટ હોય તેની સંભાવના अपने एकना छेदमा चार लखी शकीए, एकना छेदमा चार छे। बन्ने उपर छाप होय अथवा तो बन्ने उपर काट होय, एवुं एक ज वार बने छे अने कुल शक्य परिणामो चार छे, एटले एकना छेदमा चार। परंतु बन्ने घटना उपर, बन्ने सिक्का उपर छाप अने કાંટ હોય તેની સંભાવના બે પરિણામ મળે છે, બેના છેદમાં ચાર એટલે કે એકના છેદમાં બે મળે। માટે આ દલીલ આપણી જે કરી છે તે દલીલ સાચી નથી। ત્યાર પછી બીજી દલીલ આ રીતે કરવામાં આવી છે કે જો પાસાને ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામો મળે છે, યુગ્મ સંખ્યા અથવા અયુગ્મ સંખ્યા। તેથી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે છે। મિત્રો, પાસાને ઉછાળતા મળતા શક્ય પરિણામો, પાસો ઉછાળીએ એટલે આપણને એક અથવા બે, ત્રણ, ચાર, પાંચ અથવા છ, આ છ માંથી કોઈ પણ એક પરિણામ મળશે, એટલે કુલ શક્ય પરિણામો આપણા છ છે। હવે એમાંથી યુગ્મ અને અયુગ્મ સંખ્યાની વાત કરવાની છે, તો યુગ્મ સંખ્યા આપણે જોઈએ, યુગ્મ સંખ્યા, યુગ્મ અને અયુગ્મ બંનેની વાત આપણને અહીંયા કરવાની કીધી છે। તો યુગ્મ અને અયુગ્મ બે સંખ્યા આપણે જોઈએ, તો અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા અને યુગ્મ સંખ્યા એટલે બેકી સંખ્યા, બે, ચાર, છ। જ્યારે અયુગ્મ એટલે એકી સંખ્યા એક, ત્રણ અને પાંચ, તો બંનેના શક્ય પરિણામો ત્રણ ત્રણ છે। હવે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના, અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના, અયુગ્મ સંખ્યા મળવાના શક્ય પરિણામો ત્રણ અને કુલ શક્ય પરિણામો છ છે, એટલે એકના છેદમાં બે। તો આપણને દલીલમાં પણ એકના છેદમાં બે કહ્યું છે, માટે આપેલ દલીલ સાચી છે। તો આ રીતે આ દલીલ સાચી છે, પ્રથમ દલીલ ખોટી છે અને બીજી દલીલ સાચી છે, આ રીતે તમે જવાબ આપી શકો। તો મિત્રો, અહીં આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે। પ્રકરણમાં કોઈ પણ દાખલામાં, પ્રશ્નમાં, રીતમાં જો સમજ ના પડી હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો, તમને તેનો યોગ્ય ઉકેલ આપવામાં આવશે। ફરીથી વિદ્યાર્થી મિત્રો, કોરોનાનો સમય છે, વૈશ્વિક મહામારી ધીરે ધીરે ભયંકર સ્વરૂપ લઈ રહી છે, તેનાથી ડરવાની જરૂર નથી, માત્ર સાવધાની રાખવાની જરૂર છે। તેથી ઘરમાં જ રહેજો, સુરક્ષિત રહેજો
અને સલામત રહેજો। આગળના વિડીયોમાં આપણે નવું પ્રકરણ શરૂ કરીશું, ત્યાં સુધી રજા આપશો અને આ વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં। અસ્તુ, જય હિન્દ।